सुर में गाना सीखिए पाधानी सा ऐप के साथ। एआई पावर आज तक क्षमा पे परवाना मरता था, लेकिन आज परवाने पे ये क्षमा मरने को तैयार है। थोड़ी फुर्सत भी मेरी जाग भी बाहों को दीजिए, थोड़ी फुर्सत भी मेरी जाग भी बाहों को दीजिए। आज की रात मजा हो उसका आँखों से लीजिए, आज की रात मजा हो उसका आँखों से लीजिए। साथ रहता लगावेला है। ये पण नवी आधुनिक सिस्टम वाली है। खारवानु खारवा नीचे है। मिनी ट्रेक्टर नहीं है અને આપણે હું તમને એ પણ બતાવી દઈ રહ્યો છું ફેરવામાં પણ આપણે ઈઝી છે। પહેલાં આપણે ટ્રેક્ટરની હાઇડ્રોલિક ઓછું કરી દેવાનું છે, સાથે જમીનથી ઊંચી લઈ લેવાની। આપણે એક ખેતર ગયા હોય ત્યાં દાંતીલા કરવાનું હોય તો બે સાધન લઈ જવા ન પડે, એના માટે આપણે આ સિસ્ટમ આપીએ છીએ। અહીંયા બોલ આપવાના છે, એકને બે બોલ્ટ લગાવવાના છે। ખેતરોમાં ગયા હોય ત્યાંથી પછી રાહ કરતા હોય રોટેશનમાં નીચે વહી ગીરા, પછી જ્યારે અકાવો ત્યારે આ બોટ લગાવી ચાલુ કરી દેવાના છે। આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો। અને આ જે પાટલો છે આ 1 ઇંચના સેન્ટરે વીંધેલો છે। ગમે તે જાડી કરવી હોય તે જાડી આમાં થઈ શકશે। મિત્રો આપણો કોન્ટેક્ટ નંબર છે 8980443388। બીજો નંબર છે આપણો 8758797778। અને આપણી આ યુટ્યુબ આઈડી છે અંબિકા વેલ્ડિંગ વર્ક 6178। ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને તમને અવનવા વિડીયો મળતા રહેશે। જેથી કરી આપણે બધા નવા સાધનો બનાવીએ તમારા સુધી વિડીયો પહોંચે તે માટે